નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય રસાયણ વિજ્ઞાન પ્રકરણ નંબર 4 આજના વિડિયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। આજનો આપણો ટોપિક છે Sp3 સંકરણ। આગળના વિડિયો લેક્ચરની અંદર આપણે Sp સંકરણનો અભ્યાસ કરેલો હતો। એક જ પરમાણુની ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી S પ્રકારની એક અને P પ્રકારની એક એમ કુલ બે કક્ષકો સંમિશ્રણ થાય અને સમાન ઊર્જા અને સમાન આકાર ધરાવતી બે સંકૃત કક્ષક ઉત્પન્ન થાય તેને Sp સંકરણ કહેવાય। Sp2 એક જ પરમાણુની અર્ધગુણો ભરાયેલી ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી S પ્રકારની એક અને P પ્રકારની બે એમ ટોટલ ત્રણ કક્ષક સંમિશ્રણ થઈ સમતુલ્ય આકાર અને ઊર્જા ધરાવતી ત્રણ કક્ષકો ઉત્પન્ન થવાની ક્રિયાને શું કહેવાય? Sp2 સંકરણ। આજે આપણે ભણવાનું છે Sp3 સંકરણ। તો એક જ પરમાણુની ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી S પ્રકારની એક P પ્રકારની ત્રણ કક્ષકો સંમિશ્રણ થઈ સમતુલ્ય આકાર અને સમાન ઊર્જા ધરાવતી ચાર કક્ષકો ઉત્પન્ન થાય। આ ચાર કક્ષકને Sp3 સંકરણ કહેવાય અને ઉત્પન્ન થતી દરેક કક્ષકને Sp3 સંકૃત કક્ષક કહેવાય। એક જ પરમાણુની ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી એક S કક્ષકનો આકાર ગોળાકાર હોય। S કક્ષકનો આકાર કેવો હોય? ગોળાકાર। એટલે ઇલેક્ટ્રોન મળવાની સંભાવના બધી જગ્યાએ સરખી હોય પ્લસ ઇલેક્ટ્રોન મળવાની સંભાવના દરેક જગ્યાએ સરખી હોય। આ X અક્ષ, આ Y અક્ષ અને આ Z અક્ષ, આને હું S કક્ષક કહું। એનો આકાર ગોળાકાર છે પ્લસ P કક્ષક X, Y અને Z। આ પ્લસ આ માઈનસ, આને કહું PZ કક્ષક પ્લસ આ X, આ Z, આ Y, આ પ્લસ આ માઈનસ, આ P Y કક્ષકનો પ્લસ X, આ Y અને Z, આને કહું P X કક્ષક। આ ચાર કક્ષક S ની એક ને P ની ત્રણ કક્ષક, આ પ્લસ ભાગ અને માઈનસ ભાગ સંમિશ્રણ થાય તો આવું થશે। એક કક્ષક, આ બીજી કક્ષક, આ ત્રીજી કક્ષક અને આ ચોથી કક્ષક। એટલે આ સમતુલ્ય ઊર્જા અને સમતુલ્ય આકાર થઈ ગયો। કઈ છે? S Px Py Pz। હવે દરેકની ઊર્જા સમાન થઈ ગઈ છે, દરેકની ઊર્જા સમાન થઈ ગઈ। હવે એને ગોઠવણી કરું તો આ ચારે ચાર કક્ષક અવકાશમાં એવી રીતે ગોઠવણી થશે કે દરેક વચ્ચે અપાકર્ષણ ઓછામાં ઓછું થાય। VSEPR ના સિદ્ધાંત અનુસાર અપાકર્ષણ ઓછામાં ઓછું કરવા માટે એ 109 ડિગ્રી 28 મિનિટના ખૂણે ગોઠવા છે અથવા 109.5 ડિગ્રીના ખૂણે ગોઠવા છે। આ પરમાણુનું કેન્દ્ર એક કક્ષક ઉપર, આ બીજી કક્ષક આ રીતે, આ ત્રીજી કક્ષક અને આ ચોથી કક્ષક। આ ચાર કક્ષક બરોબર। આ પ્લસ ભાગ, આ પ્લસ ભાગ, પ્લસ ભાગ, પ્લસ ભાગ, માઈનસ ભાગ દેખાડેલો નથી। તો આના આકારની કલ્પના કરવામાં આવે, આના આકારની કલ્પના કરવામાં આવે તો એનો આકાર સમચતુષ્ફલકીય છે। સમચતુષ્ફલકીય આકાર કેવો થાય? સમચતુષ્ફલકીય, ચાર સરખા ફલક થશે। અને આ જો બંધકોણની વાત કરવામાં આવે, આ બંધકોણ કોઈ પણ બંધકોણ, આ બે કક્ષક વચ્ચે અથવા આ બે અથવા આ બે અથવા આ બે, તો એ બંધકોણની વાત કરવામાં આવે તો બંધકોણ 109.5 ડિગ્રી અથવા તો 109 ડિગ્રી અને 28 મિનિટ બે સરખું થાય। આગળ ચાર કક્ષક દ્વારા 100% સંકરણ થાય છે તો એમાં ચાર એક સરખા ભાગ કરી નાખો
તો એક કક્ષકનો ભાગ કેટલો થાય? એક કક્ષકનો ભાગ 25% થાય. S કક્ષકનો ભાગ 25%. તો P ની 3 છે તો 3 વખત 25 25 25 એટલે 75% P લક્ષણ અથવા P લાક્ષણિકતા જોવા મળે. અથવા 1/4 S લક્ષણ 1/4 S લક્ષણ કહી શકાય. ચોથો ભાગ બરોબર. અને P લક્ષણ કેટલા ટકા? 75% જોવા મળશે. આ કેવો છે? સમચતુષ્ફલકીય. Sp3 સંકરણની અંદર ઉદાહરણ નંબર 1 મિથેન અણુનો આકાર. મિથેનનું સૂત્ર થાય CH4. મિથેનનું સૂત્ર શું થાય? CH4. અણુનો આકાર મધ્યસ્થ પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન ઉપર આધાર રાખે. તો મધ્યસ્થ પરમાણુ કોણ છે? કાર્બન. તો કાર્બનની ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના લખો. ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના. કાર્બન પરમાણુ ક્રમાંક 4, હિલિયમ પછીની લખો. અહીંયા આવશે 2s 2px 2py અને 2pz. આ બે ઇલેક્ટ્રોન, આ 3, આ 4, આ 5, આ 6 ઇલેક્ટ્રોન છે. એમાં સંયોજકતા કક્ષાની અંદર 4, s માં 2 અને p માં 1. ગુણના નિયમ અનુસાર પહેલામાં 1 ઇલેક્ટ્રોનની ગોઠવણી થશે. કાર્બન પરમાણુને જો 4 બોન્ડ બનાવવા હોય તો એને 4 અર્ધપૂર્ણ કક્ષકની જરૂર પડે. આપણી પાસે 2 અર્ધપૂર્ણ કક્ષક છે તો આ ઇલેક્ટ્રોનને અહીંયા મોકલવો પડે. તો કાર્બનની ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના લખવી પડે. કઈ ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચનામાં આમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે. ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના. ઉત્તેજિત અવસ્થાને હું સ્ટાર દ્વારા દર્શાવું. હિલિયમ, આ 2s કક્ષક, 2px 2py અને 2pz. આ કાર્બન નો 1 ઇલેક્ટ્રોન, અહીંથી 1 ઇલેક્ટ્રોન ઉત્તેજિત થઈ 2pz જે ખાલી હતી જાય તો 4 અર્ધપૂર્ણ કક્ષક થઈ. હવે sp3 સંકરણ કાર્બન પરમાણુની ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી S પ્રકારની એક કક્ષક અને P પ્રકારની 3 કક્ષક સંમિશ્રણ થઈ સમાન આકાર અને સમાન ઊર્જા ધરાવતી 4 સમતુલ્ય કક્ષક ઉત્પન્ન થાય તેને sp3 સંકરણ કહેવાય. એને શું કહેવાય? sp3 સંકરણ. સમકૃત કક્ષક આ ચારે ચારની ઊર્જા હવે સમાન થઈ ગઈ. પેલા આની ઊર્જા ઓછી હતી, આની ઊર્જા વધારે હતી. હવે ચારે ચારની બધી ભેગી થઈ ગઈ કારણ કે બંધ સરખા થઈ ગયા છે. ચારે ચારની ઊર્જા સરખી થઈ ગઈ. ચારે ચારનો આકાર પણ સરખો થઈ ગયો. નથી આનો આકાર હવે ગોળાકાર, નથી આનો આકાર ડંબેલાકાર. બધાનો આકાર સમચતુષ્ફલકીય થશે. કેવો થશે? સમચતુષ્ફલકીય. આગળ આ કાર્બન CH4, હિલિયમ, 2s 2px 2py અને 2pz. આ કાર્બનનો ઇલેક્ટ્રોન છે. અહીંયા ઇલેક્ટ્રોનની ભાગીદારી હાઇડ્રોજન કરશે. હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોન એની કક્ષક ગોળાકાર હોય. આ કાર્બનનો ઇલેક્ટ્રોન અને આ હાઇડ્રોજનનો બંને ઇલેક્ટ્રોનના પરિભ્રમણ એકબીજાથી વિરુદ્ધ છે. એક ઉપર એરો કર્યો, એક નીચે કર્યો તો બંનેના ઇલેક્ટ્રોનના પરિભ્રમણ એકબીજાથી કેવા છે? વિરુદ્ધ. આ કાર્બન એની 4 કક્ષક. આ એક એના ઇલેક્ટ્રોન મળવાની સંભાવના એના વિસ્તારનો પ્લસ કો અથવા ઇલેક્ટ્રોન દર્શાવવામાં. આ બીજી કક્ષક, આ ત્રીજી કક્ષક અને આ ચોથી કક્ષક. આ કોનો ઇલેક્ટ્રોન છે? કાર્બન. આગળ હવે એની સાથે કોણ ભાગીદારી છે? હાઇડ્રોજન. અને હાઇડ્રોજન કક્ષકનો આકાર ગોળાકાર હોય. હાઇડ્રોજન એની 1s કક્ષક હોય. કઈ હોય? 1s. આ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ કહેવાય. પણ આંતરકેન્દ્રીય અસુપર બંધ બન્યો. કેવો બંધ બન્યો? અસુપર એટલે સિગ્મા બંધ. કેવો બને? સિગ્મા બંધ. આ હાઇડ્રોજન કક્ષક, આ
આ બે ઇલેક્ટ્રોન છે, આ એક હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોન અને એક કાર્બનનો ઇલેક્ટ્રોન. એની કઈ કક્ષક હોય 1s સિગ્મા 1. એ રીતે અહીંયા હાઇડ્રોજન 1s કક્ષક, આ બીજો ઇલેક્ટ્રોન આ સિગ્મા 1. બંને ઇલેક્ટ્રોનના પરિભ્રમણ એકબીજાથી વિરુદ્ધ. હાઇડ્રોજન 1s કક્ષક હોય ગોળાકાર, આ સિગ્મા 1. ચાર સિગ્મા 1 ની રચના થાય. આ કાર્બન, હાઇડ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને હાઇડ્રોજન. આ સિગ્મા 1, આ સિગ્મા, આ સિગ્મા અને આ સિગ્મા. અને આ બંધ કોણ, કોઈ પણ બંધ કોણ માપવામાં આવે તો 109.5 ડિગ્રી જોવા મળે. કેટલો જોવો પડશે? 109.5 ડિગ્રી. અહીંયા આગળ S લક્ષણ કેટલું થાય? S લક્ષણ કેટલું થાય? 25%. આગળ P લક્ષણ, મિથેન અણુની અંદર P લક્ષણ એટલે કે 25%, 25%, 25%, 75%, 75%. આગળ આકારની વાત કરી તો આકાર કેવો થાય? સમચતુષ્ફલક. એને તમે જોડશો એટલે આકારની કલ્પના કરશો કેવો થાય? સમચતુષ્ફલકીય. કેવો આકાર થાય? સમચતુષ્ફલકીય. આગળ બંધ કોણ કોની વચ્ચે? હાઇડ્રોજન કાર્બન હાઇડ્રોજન વચ્ચે. હાઇડ્રોજન કાર્બન હાઇડ્રોજન વચ્ચે 109.5 ડિગ્રી અથવા તો 109 ડિગ્રી અને 28 મિનિટ બે સમાન થશે. આગળ સિગ્મા 1 ની વાત કરીએ તો સિગ્મા 1 1 2 3 અને 4 પાઈ બંધ નથી. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કયું છે? બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 1 2 3 અને 4 બધી કક્ષકે સંક્રમણમાં ભાગ લીધો તો બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આ ચાર યુગ્મ છે. તો આ 1 આ 2 3 4 આ એક યુગ્મ, આ બીજું, આ 3 અને 4. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 4 અને અબંધકારક એવા કેટલા છે કે જે બંધમાં ભાગ લીધો નથી? 0. અને સંકરણ કયું થાય? મિથેન અણુની અંદર Sp3. મિથેન અણુની અંદર સંકરણ Sp3, S લક્ષણ 25%, P લક્ષણ 75%, આકાર સમચતુષ્ફલકીય, બંધ કોણ 109.5 ડિગ્રી, સિગ્મા બંધની સંખ્યા 4, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 4 અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે નહીં. 3. Or tetrahedral hybridization. Definition: the process of intermixing of 1s and 3p orbitals to give 4 identical hybrid orbitals is known as Sp3 or tetrahedral hybridization. Characteristics of Sp3 hybridization: in this hybridization, 4 hybrid orbitals are formed. These hybrid orbitals take the direction of p orbitals. Each Sp3 hybrid orbital possess 25% S character and 75% P character. The hybrid orbitals are oriented along the four corners of regular tetrahedron at an angle of 190 degree 28 minutes. Hence, this hybridization is called tetrahedral hybridization. Sp3 hybrid orbitals are bigger than Sp2 and Sp hybrid orbitals. Therefore, the shape of Sp3 hybridization atom is tetrahedral with an angle 109 degree 28 minutes. Examples: CH4, methane, C2H6, ethane, NH3, ammonia, H2O, water. Structure of methane, CH4 or formation of methane. Consider methane CH4. The central atom is carbon in this molecule. The atomic number of carbon is 6 and general electronic configuration is 1s2, 2s2, 2p2, which is ground state electronic configuration of carbon. The excited state electronic configuration of carbon is 2s1, 2p3. One 2s electron is promoted to 2p2 orbital, then electronic configuration of carbon 1s2, 2s1, 2px1, 2py1, 2pz1. The 2s and 2px, 2py
to pz orbitals of carbon undergoes sp3 hybridization and form 4 identical hybrid orbitals. These 4 sp3 hybrid orbitals have 1 electron each. In methane molecule, the 4 sp3 hybrid orbitals of each carbon atom overlaps axially and separately with 1 s orbital of 4 hydrogen atoms and form 4 sigma sp3 s bonds. The 4 sp3 hybrid orbitals are directed towards 4 corners of regular tetrahedral with bond angle 109 degree 28 minute. Therefore, the shape of methane molecule is tetrahedral. A carbon atom has 4 valence electrons. 2 of them are paired and located in the 2s orbital, but the other 2 are unpaired, occupying 2 of the 3 available 2p orbitals. When during reaction 1 s electron is excited to a p orbital, there are 4 unpaired electrons available to form covalent bonds. The single 2s and 3 2p orbitals hybridize to give 4 equivalent 2sp3 hybrid orbitals. Overlapping of the hybrid sp3 orbitals with the s orbitals of 4 hydrogen atoms produces 4 sigma bonds. The resulting methane molecule has a tetrahedral geometry. The bond angles are 109.5 degrees. The shape of the molecule is in accordance with the experimental results and the predictions from the VSEPR model. આગળ એમોનિયા અણુનું ઉદાહરણ sp3 સંકરણ માટે મધ્યસ્થ પરમાણુ નાઇટ્રોજન છે તો નાઇટ્રોજનની ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના સૌપ્રથમ લખી દો. ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના નાઇટ્રોજન પરમાણુ ક્રમાંક 7. હિલિયમ પછીની ઇલેક્ટ્રોન રચના લખું તો 2s 2px 2py અને 2pz. આ 1 આ 2 આ 3 4 આ 5 આ 6 અને આ 7. નાઇટ્રોજનની સંયોજકતા કોષની અંદર 5 ઇલેક્ટ્રોન છે. પરમાણુ ક્રમાંક 7 એટલે ટોટલ ઇલેક્ટ્રોન 7. એક જ પરમાણુની ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી 2s પ્રકારની એક અને આ 2p પ્રકારની 3 કક્ષક જ્યારે સંમિશ્રણ થાય ત્યારે 4 સમતુલ્ય આકાર અને ઊર્જા ધરાવતી કક્ષક ઉત્પન્ન થાય તેને sp3 સંકરણ કહેવાય. હવે સંમિશ્રણ કર્યા પછી એકનો આકાર ડંબેલ કે ગોળાકાર નથી. sp3 સંકરણ થઈ ગયું ને એટલે એની ગોઠવણી છે ને ગોઠવણી સમચતુષ્ફલક કે થાય. NH3 ની વાત કરી દો. આ હિલિયમ આ 2s આ 2px 2py અને આ 2pz. હવે ધ્યાન રાખજો અહીંયા ઇલેક્ટ્રોનની બઢતી આવશ્યક શરત નથી. અહીંયા 3 નાઇટ્રોજન સાથે 3 હાઇડ્રોજન ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે તો 3 અર્ધપૂર્ણ કક્ષકની જરૂર પડે. તો આ 3 અર્ધપૂર્ણ કક્ષક છે તો આની આપણે જરૂર નથી. આગળ મિથેન અણુની અંદર 2 જ અર્ધપૂર્ણ હતી. કાર્બન 2 અહીંયા ઇલેક્ટ્રોન ને 2 અહીંયા હતા. તો 4 બંધ બનાવવા હોય તો 4 અર્ધપૂર્ણ જરૂર હોય તો કાર્બનની ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના લખી દીધી. પણ દરેક વખતે ઇલેક્ટ્રોનની બઢતી એ આવશ્યક શરત નથી. દરેક વખતે ઉત્તેજિત અવસ્થાની જરૂર નથી. અહીં 3 બંધ બનાવવા છે તો 3 અર્ધપૂર્ણ કક્ષક છે તો આ ઇલેક્ટ્રોનને ઉત્તેજિત અવસ્થામાં મોકલવાની જરૂર નથી અને જઈ પણ નહીં કારણ કે કક્ષક ખાલી નથી. હવે અહીંયા હાઇડ્રોજન ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. અહીંયા પણ હાઇડ્રોજન ભાગીદારી કરશે ને અહીંયા હાઇડ્રોજન ભાગીદારી. ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ કહેવાય. પણ છેડાઓ તરફથી સંમિશ્રણ થતું હશે એટલે સિગ્મા બંધની રચના થાય. sp3 સંકરણ થયું તો ગોઠવણી સમચતુષ્ફલકીય હોય. આ નાઇટ્રોજન એના 2 ઇલેક્ટ્રોન આ પછી 1 1 1 આ 1 ઇલેક્ટ્રોન આ 1 ઇલેક્ટ્રોન
એની ગોઠવણી છે જો ગોઠવણી કેવી હશે? સમ ચતુષ્ફલકીય. કેવી ગોઠવણી છે? સમ ચતુષ્ફલકીય. હવે એમોનિયાના અણુ બનાવેલા છે. આ નાઇટ્રોજન, એક અબંધકારક ઇલેક્ટ્રોન, અહીંયા એક ઇલેક્ટ્રોન છે, અહીંયા એક ઇલેક્ટ્રોન છે, અને અહીંયા એક ઇલેક્ટ્રોન. આ ઇલેક્ટ્રોન સાથે કોણ ભાગીદારી કરે? હાઇડ્રોજન. અહીંયા કોણ ભાગીદારી કરે? હાઇડ્રોજન. અને અહીંયા પણ કોણ ભાગીદારી કરે? હાઇડ્રોજન. આ જો બંધ ધરી પર બંધ થયું, છેડાઓ તરફથી સમિશ્રણ છે. આ સિગ્મા બંધ થયું, આ પણ સિગ્મા બંધ, આ સિગ્મા બંધ. હવે VSEPR ના સિદ્ધાંત અનુસાર આ બંધમાં ભાગ નથી લીધો તેને લોન પેર કહેવાય. આ બંધમાં ભાગ લીધો તેને બોન્ડ પેર કહેવાય. તો VSEPR ના સિદ્ધાંત અનુસાર VSEPR ના સિદ્ધાંત અનુસાર લોન પેર બોન્ડ પેર વચ્ચેનું અપાકર્ષણ બોન્ડ પેર કરતા વધુ હોય છે. એવું કે આ લોન પેર બોન્ડ પેર એનું અપાકર્ષણ છે આ બોન્ડ પેર કરતા વધારે હોય. તેથી VSEPR ના સિદ્ધાંત અનુસાર અપાકર્ષણ ઓછું કરવા માટે એની વચ્ચે વધારે અંતર રાખશે. જો Sp3 સંકરણ હોય તો બંધ કોણ કેટલો જોવા મળવો જોઈએ? આ નાઇટ્રોજન, આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, આ હાઇડ્રોજન, આ બીજો હાઇડ્રોજન, આ ત્રીજો હાઇડ્રોજન. આ બંધ કોણ છે ને 109 ડિગ્રી 28 મિનિટ જોવા મળતો હોવો જોઈએ. તેથી બંધ કોણ 109.5 ડિગ્રી ને બદલે 160 ડિગ્રી જોવા મળે. આ બંધ કોણ છે 109 ડિગ્રી 28 મિનિટ અથવા 109.5 ડિગ્રી ને બદલે 160 ડિગ્રી જોવા મળે. શું કામ? મિથેન અણુની અંદર લોન પેર ઇલેક્ટ્રોન નહોતા. અહીંયા અબંધકારક ઇલેક્ટ્રોન છે. બંધકારક આ અપાકર્ષણ વધારે હોય તો આ કક્ષક દૂર જાય અંદર તરફ. અહીંથી પણ આ કક્ષક શું આવે? આ દૂર જાય તો આ અંતર ઘટી ગયું. અંતર ઘટી ગયું. બંધ કોણ 109.5 ને બદલે કેટલો જોવા મળે? 160 ડિગ્રી. અને આકારની વાત કરીએ તો આકાર કેવો થાય? આકારમાં આને ધ્યાનમાં લેવાના નથી. તો ત્રિકોણીય પિરામિડ કેવો આકાર થાય? ત્રિકોણીય પિરામિડ. એટલે કે અહીંયા હાઇડ્રોજન હશે, અહીંયા એક હાઇડ્રોજન ને એક હાઇડ્રોજન. જો આમ જોડું તો ત્રિકોણ થાય. નાઇટ્રોજન ઉપર તો અહીંયા એક અહીંથી આમ જોડું અને અહીંથી આમ જોડું. ઉપર પિરામિડ થાય, નીચે ત્રિકોણ. ત્રિકોણીય પિરામિડ આકાર. એમોનિયાની વાત કરીએ તો સંકરણ શું થાય? નાઇટ્રોજન નું સંકરણ થાય Sp3 અને Sp3 સંકરણ થાય તો ગોઠવણી કેવી થાય? ગોઠવણી Sp3 સંકરણ ગોઠવણી ફિક્સ જ હોય. કેવું? સમચતુષ્ફલકીય. કેવી ગોઠવણી થાય? સમચતુષ્ફલકીય. પણ આકાર સમચતુષ્ફલકીય નહીં હોય કોને હિસાબે? અબંધકારકની હિસાબે. સમચતુષ્ફલકીય ગોઠવણી થાય તો 109.5 ડિગ્રી બંધકોણ થાય પણ નહીં થાય કોને કારણે? અબંધકારક લેખા. આકાર સમતલીય ત્રિકોણીય પિરામિડ. આગળ બંધ કોણ કોની વચ્ચે નો? હાઇડ્રોજન નાઇટ્રોજન વચ્ચે. હાઇડ્રોજન નાઇટ્રોજન વચ્ચે 109.5 ડિગ્રી ને બદલે કેટલો જોવા મળે? 160 ડિગ્રી નો જોવા મળે. સિગ્મા બંધની સંખ્યા 1 2 3. સિગ્મા બંધ કેટલા જોવા મળશે? 3. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ 1 2 3 બંધમાં ભાગ લીધા તો બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કેટલા થાય? 3. આ ઇલેક્ટ્રોન યુગ્મ બંધમાં ભાગ લીધા નથી તો શું કહેવાય? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે જોડી એક જોડી. આગળ S લક્ષણ. ત્રણ કક્ષક દ્વારા 100% સંકરણ થાય. સોરી, ચાર કક્ષક દ્વારા 100% સંકરણ થાય તો એકનો ભાગ 25%. S ની એક જ છે તો 25%. P લક્ષણ. 3 વખત 25 25 25 એટલે કે 75%. કેટલું થાય? 75.
યાદ રાખજો sp3 સંકરણ થાય એટલે સમચતુષ્ફલક જ આકાર હોવાની જરૂર નથી. એ ક્યારે હોય? અબંધકારક ન હોય તો. અબંધકારક હોય ને, એક અબંધકારક હોય તો આકાર કેવો થઈ જાય? ત્રિકોણીય પિરામિડલ. આગળ sp3 સંકરણનું એક વધુ ઉદાહરણ H2O નો અણુ, મધ્યસ્થ પરમાણુ ઓક્સિજન, પરમાણુ ક્રમાંક 8, ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના લખો. ઓક્સિજન પરમાણુ ક્રમાંક 8, હિલિયમ પછીની લખું છું આ 2s 2px 2py અને 2pz. આ 2 આ 3 4 આ 5 આ 6 આ 7 અને આ 8 સંયોજકતા કક્ષાની અંદર 2 ઇલેક્ટ્રોન છે. ઓક્સિજન હાઇડ્રોજન સાથે 2 ની ભાગીદારી કરે છે એટલે 2 અર્ધપૂર્ણ કક્ષકની જરૂર પડશે. આ 2 અર્ધપૂર્ણ કક્ષક છે એટલે ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના લખવાની જરૂર નથી. તો ઓક્સિજન પરમાણુ ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી S પ્રકારની એક કક્ષક અને P પ્રકારની 3 કક્ષક સંમિશ્રણ થઈને સમતુલ્ય આકાર અને ઊર્જા ધરાવતી 4 કક્ષક ઉત્પન્ન કરે એને કહેવાય sp3 સંકરણ. એને શું કહેવાય? sp3 સંકરણ. તો sp3 સંકરણની ગોઠવણી તો આપણને ખબર જ છે. આગળ H2O ની વાત કરી તો હિલિયમ આ 2s હવે ચારે ચારની ઊર્જા સરખી થઈ ગઈ છે 2px 2py અને 2pz. આ બંને ઇલેક્ટ્રોન ઓક્સિજનના છે. આ બંને ઓક્સિજનના આ ઓક્સિજનનો ઇલેક્ટ્રોન છે એની સાથે હાઇડ્રોજન ભાગીદારી કરે છે. હાઇડ્રોજન શું કરે છે? ભાગીદારી. એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો છે. બંને ઇલેક્ટ્રોનના પરિભ્રમણ એકબીજાથી કેવા થશે? વિરુદ્ધ થશે. આગળ ચાર કક્ષક એકબીજાને સમચતુષ્ફલક રીતે ગોઠવાયેલા છે. ચાર કક્ષક એકબીજાને સમચતુષ્ફલક રીતે ગોઠવાયેલા છે. આ ઓક્સિજનની વાત કરીએ. આ ઓક્સિજન આ એક કક્ષક, આ બીજી કક્ષક, આ ત્રીજી કક્ષક અને આ ચોથી કક્ષક. સમચતુષ્ફલક રીતે અહીંયા 2 ઇલેક્ટ્રોન છે, અહીંયા પણ 2 ઇલેક્ટ્રોન છે, અહીંયા 1 ઇલેક્ટ્રોન, અહીંયા 1. કઈ રીતે બોલો? આકારની ગોઠવણીની કલ્પના કરો તો ગોઠવણી કેવી થશે? સમચતુષ્ફલક કહેવાય. ગોઠવણી કેવી થશે? સમચતુષ્ફલકીય. હવે અહીંયા કોણ ભાગીદારી કરે છે? અહીંયા હાઇડ્રોજન. અહીંયા 2 જગ્યાએ હાઇડ્રોજન ભાગીદારી કરે છે, અહીંયા ભાગીદારી થતી નથી. આ ઓક્સિજન, આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, આ બીજા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, આ એક ઇલેક્ટ્રોન. આ એક ઇલેક્ટ્રોન ઓક્સિજનનો છે ને એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો છે. આ બંધ ધરી પર બંધ બન્યો એટલે સિગ્મા બંધ. આ હાઇડ્રોજન આ બંધ ધરી પર બંધ બન્યો એ પણ કેવું એનો સિગ્મા બંધ. હવે આ ઇલેક્ટ્રોન એવા છે કે જે બંધમાં ભાગ લેતા નથી, તેને લોન પેર કહેવાય. શું કહેવાય? લોન પેર. આ લોન પેર હશે. લોન પેર. આ લોન પેર. આ બંધમાં ભાગ લેશે એટલે બોન્ડ પેર, અને આ બંધમાં ભાગ લેશે એટલે બોન્ડ પેર. અહીં 2 પ્રકારના અપાકર્ષણ, સોરી 3 પ્રકારના અપાકર્ષણ થાય છે. લોન પેર વચ્ચે, બોન્ડ પેર વચ્ચે અને લોન પેર બોન્ડ પેર વચ્ચે. VACTR ના સિદ્ધાંત અનુસાર ઓક્સિજન, હાઇડ્રોજન અને આ 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. આ બંધ કોણ છે? જો sp3 સંકરણ થતું હોય તો 109.5 ડિગ્રી જોવા મળવો જોઈએ. એને બદલે 104.5 ડિગ્રી જોવા મળે છે. કેટલો જોવા મળે છે? 104.5 ડિગ્રી. શું કામ એવું થાય છે? 2 પ્રકારના આકાર. મિથેન અણુની અંદર આકાર સોરી બંધ કોણ 109.5, એમોનિયાની અંદર થોડો ઘટ્યો અને આમાં વધારે ઘટી ગયો. શું કામ? 2 પ્રકારના અપાકર્ષણ છે. આની વચ્ચેનો અપાકર્ષણ સૌથી વધારે છે એટલે આ 2 કક્ષક એકબીજાથી દૂર જશે. હવે દૂર જશે એટલે કોની નજીક આવશે? બંધકારકની નજીક આવશે. તો એની વચ્ચે અપાકર્ષણ વધી જાય તો બંધકારક અંદર તરફ ધક્કો લાગે. આ પણ આ બાજુ આવશે એટલે બંધકારકની નજીક આવશે.
ત્યાં પણ બંધકારક અંદર તરફ ધક્કો લાગે એટલે બે બાજુથી બંધકારક અંદર તરફ ધક્કો લાગે એટલે 107 ડિગ્રી કરતા પણ ઘટશે 104.5 ડિગ્રી જોવા મળે. અને આકારમાં અબંધકારકને ગણતરીમાં લેવાના માટે આકાર તમને દેખાય કેવો દેખાય? કોણીય આકાર કેવો થાય? કોણીય. VSEP R ના સિદ્ધાંત અનુસાર અપાકર્ષણ ત્રણ પ્રકારના છે. LP વચ્ચે સૌથી વધારે, એના કરતા LP BP વચ્ચે ઓછું, એના કરતા BP વચ્ચે ઓછું. એટલે કે અબંધકારક વચ્ચે અપાકર્ષણ સૌથી વધારે, એના કરતા ઓછું બંધકારક અને સૌથી ઓછું બંધકારક. તેથી અવકાશમાં એવી રીતે ગોઠવણી કરે કે જેથી અપાકર્ષણ ઓછામાં થાય. અપાકર્ષણ ઓછું ક્યારે થાય? આ અંતર મહત્તમ રહે તો આ દૂર વધારે થાય. તો બંધકારકની નજીક આવે તો બંધકારક અંદર તરફ ધક્કો લાગે. તેથી બંધ કોણ 109.5 ડિગ્રી, એટલે કે sp3 સંકરણ હોય ને તો 109.5 ડિગ્રી હોય, પણ ને બદલે કેટલો જોવા મળે છે? 104.5 ડિગ્રી નો જોવા મળે ઘટે છે. એના માટે જવાબદાર કોણ છે? અબંધકારક ઇલેક્ટ્રોન. આગળ સંકરણની વાત કરી તો સંકરણ ક્યું થાય છે? sp3 સંકરણ તો થાય sp3. અને sp3 થતું હોય તો ગોઠવણી કઈ થાય? સમચતુષ્ફલકીય. ગોઠવણી કઈ થાય? સમચતુષ્ફલકીય. આકારની વાત કરી તો આકાર કેવો થાય છે? કોણીય. કેવો થાય છે? કોણીય. બંધ કોણ જોવા કેટલો મળવો જોઈએ? તો sp3 સંકરણ થાય તો 109.5 ડિગ્રી જોવા મળવો જોઈએ. તો થાય છે કેટલો? 104.5 ડિગ્રી. શું કામ વધારે પડતો ઘટી ગયો? બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એટલે. આને તમારે આ રીતે દર્શાવવું જોઈએ. હાઇડ્રોજન આ રીતે દર્શાવો તો પણ ચાલે. આગળ સિગ્મા બંધની સંખ્યા સિગ્મા 1 અને 2 બંધ ધરી પર બંધ 2. આગળ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ બંધમાં ભાગ લીધા હોય એવા ઇલેક્ટ્રોન યુગ્મને બંધકારક આ 1 અને 2. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કોને કહેવાય? જેને બંધમાં ભાગ લીધા નથી તેવા. આ એક યુગ્મ અને આ બીજું યુગ્મ બંધમાં ભાગ લીધા નથી, એને શું કહેવાય? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. આગળ S લક્ષણ 4 લક્ષણ દ્વારા 100% સંકરણ થાય તો S નો ભાગ 25% અને P લક્ષણ કેટલો થશે? 3 વખત 25 એટલે કે 75%. કેટલો થાય? 75% P લક્ષણ. Definite arrangement of electron pairs that gives the molecule its distinct shape and geometry. In other words, molecular geometry depends on the electron pair geometry. 4. A non-bonding electron pair or lone pair exerts greater repulsion than a bonded pair. So, lone pair repulsion is greater than lone pair repulsion, which is greater than bonded pair repulsion. Let us now use the VSEPR strategy to predict the shape of a water molecule. First, draw the Lewis structure of the water molecule. Count the total number of electron pairs around the central atom oxygen in the molecule. Determine the number of bonding electron pairs and non-bonding electron pairs or lone pairs. A water molecule has 2 bonding and 2 non-bonding electron pairs surrounding the central atom, making a total of 4 electron pairs. The most stable spatial arrangement of the valence electrons is one in which the mutual repulsions are minimum. Remember that if there are 4 electron pairs around the central atom, the electron pairs experience least repulsion when the arrangement is tetrahedral. So, arrange the 4 electron pairs around the oxygen atom in a tetrahedral configuration. However, this is not the final structure, as the electron pairs are not similar.
the effect of the lone pairs has to be brought into the picture. The presence of the lone pairs distorts the shape. The lone pairs exert greater repulsion on the bonded pairs, resulting in the bonded pairs being pushed closer to each other. Next, determine the molecular geometry. To do this, only the atoms need to be considered. So, ignore the lone pairs and look only at the arrangement of the atoms. We observe that the atoms are arranged in a bent or V shape. Alternatively, once the numbers of bonded and lone pairs have been determined from the Lewis structure, the shape is identified using the VSEPR molecular geometry table. In ammonia, nitrogen is Sp3 hybridized. Ground state configuration of nitrogen is 2s2, 2px1, 2py1 and 2pz1. One orbital of s and 3 orbitals of p undergo mixing to produce 4 Sp3 hybrid orbitals having same shape and same energy. Out of 4 Sp3 hybrid orbitals, one hybrid orbital have lone pair and the 3 hybrid orbitals are half-filled. Full-filled hybrid orbital represent the lone pair over nitrogen atom and the 3 half-filled hybrid orbital head-on overlap with the s orbital of the 3 hydrogen atoms to produce 3 sigma bonds. Hybridization in nitrogen is Sp3. That's why the bond angle between the hybrid orbitals should be 109 degree 28 minutes, but due to presence of lone pair over nitrogen, there is lone pair bond pair repulsion, and that's why the bond angle in ammonia is less than 109 degree 28 minutes. Ammonia molecule is pyramidal in shape and the bond angle HNH is 107 degree. Ammonia is polar molecule having non-zero dipole moment. Nitrogen is more electronegative than hydrogen. That's why the direction of the dipole moment is towards nitrogen. And also lone pair 2 possess the dipole moment. The direction of the dipole of the lone pair is taken away from the central atom.